કોણીય વેગમાનના સંરક્ષણનું ભૌમિતિક નિરૂપણ. આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે સૂર્યની ફરતે કોઈ એક ગ્રહ પી લંબવૃત્તીય કક્ષામાં ગતિ કરે છે, એટલે જે તૂટક રેખા વડે દર્શાવાયું છે. ધારો કે પી પાસે ગ્રહનો રેખીય વેગ સદિશ વી છે, માટે સૂર્યને અનુલક્ષીને ગ્રહનું કોણીય વેગમાન L = mvd. સમીકરણ 1. હવે ત્રિકોણ SQP નું ક્ષેત્રફળ A = ½ SQ × PQ = ½ × D × S, કારણ કે PQ = S. ડેલ્ટા ટી સમયમાં ગ્રહ P થી P2 પર જાય છે, તે દરમિયાન ત્રિકોણ SQPના ક્ષેત્રફળમાં થતો વધારો ડેલ્ટા A હોય તો ડેલ્ટા A બરાબર ½ × D × ડેલ્ટા S. હવે લિમિટ ડેલ્ટા ટી ટેન્ડ્સ 0 લક્ષમાં ત્રિકોણ SPP2 અને ત્રિકોણ SPP1ના ક્ષેત્રફળો સમાન બને છે, માટે ગ્રહને સૂર્ય સાથે જોડતી રેખા વડે આંતરાતા ક્ષેત્રફળના ફેરફારનો સમય દર dA/dt = ½ × D × ds/dt = ½ × D × V. બંને બાજુને m વડે ગુણતા m dA/dt = ½ mvd. સમીકરણ 2. સમીકરણ 2 7 1 માંથી mvdનું મૂલ્ય મૂકતા m × dA/dt = ½ × L. સમીકરણ 3. હવે ગ્રહ પર સૂર્યને કારણે લાગતા ગુરુત્વાકર્ષણ બળની કાર્યરેખા S માંથી પસાર થતી હોવાથી આ બળ વડે મળતું સૂર્યને અનુલક્ષીને ટોર્ક શૂન્ય થાય છે. પરિણામે ગ્રહનું કોણીય વેગમાન L અચળ હોય છે, માટે dA/dt = અચળ. સમીકરણ 4. સમીકરણ 4 ગ્રહોની ગતિ માટેના કેપ્લરનો બીજો નિયમ રજૂ કરે છે. સૂર્ય અને ગ્રહને જોડતી રેખાએ એકમ સમયમાં આંતરેલ ક્ષેત્રફળ અચળ હોય છે. આમ ક્ષેત્રીય વેગ અચળ હોવો એ કોણીય વેગમાનના સંરક્ષણના નિયમની ભૌમિતિક રજૂઆત છે.